બોર્ડની પરીક્ષાનો સમય આવી ગયો એટલે બાળકોને પરીક્ષાની મહેનત સામે માતા પિતાને પણ એવી તબિયતની ચિંતા થાય કે ખાવા પીવામાં બાળકોને એવું શું આપીએ કે જેથી બાળકોને સ્ફૂર્તિ રહે, સારી યાદશક્તિ સાથે ટેન્શન વગર શાંત મગજ સાથે પરીક્ષા આપી શકે. તો કિચન સિરીઝમાં અમારા વ્યુઅર્સની ડિમાન્ડ પર ખાવાની ઝંઝટ વગર શરબતની જેમ પી શકાય અને બાળકોના મન ભાવતા સ્વાદનું ગરમીના આ દિવસોમાં ઠંડકની સાથે પરીક્ષા સમયે આવતા ટેન્શન થાક દૂર કરી યાદશક્તિ વધારનાર અને મન અને મગજને શાંત રાખીને તેવું હેલ્ધી ડ્રિંક બનાવીએ. આજે બધી સામગ્રીનું માપ 15 ગ્લાસ હેલ્ધી ડ્રિંક બનાવી શકાય ને તે પ્રમાણે લીધું છે. બનાવવાની શરૂઆત પ્રથમ 1 કપ એટલે કે અંદાજે 20 થી 25 નંગ મખના લઈશું. કેલ્શિયમનો ભરપૂર સ્ત્રોત ગણાતા મખના રોગપ્રતિકારક શક્તિ વધારનાર સાથે આયર્નથી ભરપૂર એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે, જેથી બાળકોને વાતાવરણના કારણે લાગતું ઇન્ફેક્શન છે ને તેનાથી બચાવે છે. સાથે લઈએ 10 થી 15 નંગ બદામ. તાસીરમાં ઠંડી અને બીજા અનેક ગુણો સાથે વિટામિન ઈ થી ભરપૂર યાદશક્તિ વધારનાર બદામ છે ને તે ખૂબ જ ગુણકારી છે, સાથે ઠંડી પણ છે. તેની સાથે લઈએ 2 ટેબલસ્પૂન ચારોળી. નાની આમથી દેખાતી ચારોળી વિટામિન એ, કેલ્શિયમ, આયર્ન, ફોસ્ફરસથી ભરપૂર છે. યાદશક્તિ વધારનાર, નબળાઈ અને થાક દૂર કરનાર ચારોળી મગજની નસોને શાંત રાખે છે અને ટેન્શન આવતું અટકાવી મગજને પૂરતી ઉર્જા આપે છે. સાથે લઈશું 2 ટીસ્પૂન જેટલી ખસખસ. ખસખસ રસોઈમાં સ્વાદ વધારનાર, શરીરમાં ઉર્જા આપનાર, યાદશક્તિ વધારનાર અને ઊંઘ લાવનાર છે. તેની સાથે લઈશું 1 ટીસ્પૂન જેટલી વરિયાળી. ઉનાળામાં અમૃત તરીકે ઓળખાતી વરિયાળી એ તજા ગરમી મટાડનાર, પેટમાં ઠંડક આપનાર છે, જે ઉનાળામાં લૂથી પણ બચાવે છે. સાથે લઈશું 10 થી 12 દાણા મુનક્કા. મુનક્કા જોઈને તમને એવું લાગશે કે આ તો કિસમિસ દ્રાક્ષ છે, પણ નહીં, આ એક ડ્રાય ફ્રૂટ છે. જુઓ, અહીં તો હું તમને કિસમિસ દ્રાક્ષ પણ બતાવું છું. કિસમિસ આવી નાની હોય છે અને મુનક્કા છે ને એ સાઇઝમાં મોટા અને અંદરથી બીજવાળા હોય છે. એન્ટીઓક્સિડન્ટ તત્વ ધરાવનાર, શરીરને અંદરથી મજબૂતાઈ આપી અને આંખોનું તેજ વધારનાર મુનક્કા છે, જે મસલ્સ પણ મજબૂત કરે છે અને થાક દૂર કરનાર સ્ફૂર્તિ લાવનાર છે. આ હેલ્ધી ડ્રિંક બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર આ મખનાને પેનમાં ઉમેરી સતત મિક્સ કરતા જઈને શેકશું. મખના લગભગ 3 થી 4 મિનિટ સુધી ગેસની લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ અને શેકતા જવાના છે. અહીં આ રીતે શેકતા હવે હાથ વડે ચેક કરતા જુઓ, એકદમ ક્રિસ્પી અને કડક થઈ ગયા છે અને હાથ વડે ચૂરો પણ થઈ જાય છે. બસ આ રીતે ચૂરો થઈ જાય તેવા મખના શેકાઈ જાય ને એટલે શેકેલા આ મખનાને એક ડીશમાં કાઢી લઈએ. ફરી એ જ પેનમાં ગેસની લો ફ્લેમ પર રાખી બદામ ઉમેરી દઈશું. બદામને પણ થોડી એવી શેકવાની છે. માત્ર 1 મિનિટ બદામ શેકાઈ જાય ને એટલે સાથે તેમાં ચારોળી અને ખસખસ બંને ઉમેરી અને મિક્સ કરતા જઈએ. માત્ર વધારે 30 સેકન્ડ જ શેકશું, કારણ કે ખસખસ શેકાય તુરંત જ ફૂટવા માંડે છે. તુરંત જ શેકાયેલા બદામ, ચારોળી અને ખસખસને મખના સાથે હવે ઉમેરી દેવાના છે. આ બધી શેકાતી વસ્તુ ઠંડી થાય છે ને એ દરમિયાન આપણે મુનક્કાને એક ડીશમાં લઈશું. એક મુનક્કાને આ રીતે હાથમાં લઈ અને ચપ્પુ વડે અથવા તો હાથ વડે 2 ટુકડા કરી તેમાં વચ્ચે રહેલા બીજને અલગ કરી નાખવાનું છે. અહીં બધા જ મુનક્કામાંથી બીજ કાઢી લીધા છે. હવે એ દરમિયાન શેકેલા મખના અને ડ્રાયફ્રૂટ પણ ઠંડા થઈ ગયા છે. તો આ ડ્રાયફ્રૂટને આપણે મિક્સરના જારમાં ઉમેરી દઈશું. હવે સાથે જ 1 ટીસ્પૂન વરિયાળી, અડધો કપ જેટલી સાકર અથવા તો સાકરનો પાવડર ઉમેરી દેવાનો છે. સાથે જ અહીં મેં 6 થી 7 નંગ એલચી લીધી છે. તાસીરમાં ઠંડી, યાદશક્તિ વધારનાર અને સ્ફૂર્તિ લાવનાર એલચી ઉમેર્યા પછી જારનું ઢાંકણ ઢાંકી દઈએ અને હવે બધું પીસી લઈએ. પીસ્યા પછી જુઓ, પાવડર તૈયાર થઈ ગયો છે, જે એકદમ સ્મૂથ બન્યો છે. ત્યાર પછી હવે મિક્સરના બીજા જારમાં બીજ કાઢેલા મુનક્કા પણ ઉમેરી દઈશું અને જારનું ઢાંકણ ઢાંકી તેને પીસી લેવાના છે. પીસ્યા પછી મુનક્કા છે ને તે આવા પલ્પ જેવા થઈ જશે. અને જો તમારે પીસેલા મુનક્કાને ડ્રાય ફ્રૂટના મિશ્રણ સાથે મિક્સ ના કરવા હોય ને તો અલગ પણ રાખી શકાય છે, પણ અહીં મેં ડ્રાય ફ્રૂટના પાવડર સાથે આ પીસેલા મુનક્કાનો પલ્પ ઉમેરી દીધો છે.
ફરી એકવાર ઝાડનું ઢાંકણ ઢાંકી લઈએ અને બધું પીસી લઈશું. જુઓ, પીસ્યા પછી મુનક્કા અને ડ્રાયફ્રૂટનો પાવડર બની અને તૈયાર થઈ ગયો છે. આ પાવડરને એક વખત બનાવી અને કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેશો ને તો 1 મહિના સુધી એવો સારો રહે છે. પણ તમે કહેશો કે પાવડર તો બનાવી લીધો, પણ આમાંથી હેલ્ધી ડ્રિંક બનાવવું કઈ રીતે? અને જો આ હેલ્ધી ડ્રિંક બનાવીએ તો ખરા, પણ બાળકોને ન ભાવે તો શું કરવાનું? તો ચાલો બાળકોને ભાવે ને તેવા 1 નહીં પણ 2 સ્વાદમાં આ ડ્રિંક બનાવીએ. તેના માટે આપણે બનાવેલા પાવડરમાંથી 1.5 ટીસ્પૂન જેટલો પાવડર મિક્સરના જારમાં લઈ લેશું. સાથે 1 ગ્લાસ ઠંડુ દૂધ પણ ઉમેરવાનું છે. સાથે 2 થી 3 બરફના ટુકડા ઉમેરશું. હવે અહીં મેં રોઝ સિરપ લીધું છે. જો બાળકોને રોઝ સિરપવાળું દૂધ ભાવતું હોય ને અથવા તો બીજા કોઈ પણ ફ્લેવરની સિરપવાળું દૂધ ભાવતું હોય ને તો તે ફ્લેવર ઉમેરી શકાય છે. અને આ સિવાય બાળકોની મનપસંદ ચોકલેટ ફ્લેવર આપવા માટે ચોકલેટ સિરપ પણ ઉમેરી શકાય છે. આ કોઈ પણ એક સિરપ ઉમેરી અને હવે જારનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં આ બધું બ્લેન્ડ કરી લેવાનું છે. બ્લેન્ડ થયા પછી પરીક્ષા સમયે ખૂબ જ ઉપયોગી હેલ્ધી ડ્રિંક બની અને તૈયાર થઈ ગયું છે. આ હેલ્ધી ડ્રિંક હવે ગ્લાસમાં ઉમેરી દઈએ અને ગરમીની આ સિઝનમાં ઉપરથી થોડું બરફ પણ ઉમેરી દઈશું, જેથી ઠંડુ ડ્રિંક બની અને તૈયાર થઈ જાય. બનાવ્યા પછી આ રીતે ચોકલેટ સિરપ ઉપરથી ઉમેરવું હોય ને તો પણ ઉમેરી શકાય છે. સાથે બદામની સ્લાઇસ વડે પણ ગાર્નિશ કરી દઈએ. દિવસમાં એકવાર સવારે કે પછી સાંજે બાળકોના મનભાવતા સ્વાદ સાથે રોજ 1 ગ્લાસ આ ડ્રિંક પીવડાવશો ને તો બાળકોને પરીક્ષા સમયે લાગતા થાક, ટેન્શનને દૂર કરી સ્ફૂર્તિ આપે છે અને મગજ અને મન શાંત રાખી યાદશક્તિ વધારે છે, જેથી તે સારામાં સારી રીતે પરીક્ષા આપી શકે. તો આ ખૂબ જ ઉપયોગી રેસીપી પરીક્ષા શરૂ થાય ને તે પહેલાં જ હું તમારી સાથે શેર કરી છે. તો આ પાવડર જરૂરથી બનાવી લેજો અને તમારા બાળકોની પરીક્ષા સમયે એ લોકોને રોજ 1 ગ્લાસ તો જરૂરથી પીવડાવજો. રેસીપી ખૂબ જ ઉપયોગી છે, તો લાઈક કરી અને શેર પણ કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે.